પત્ની પ્રેમમાં બની અંધ, પ્રેમી સાથે મળીને પતિને મરાવી નાખ્યો, જોનારા પણ હચમચી ગયા છે। આ ઘટના સત્ય ઘટના છે। અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પરિણીતાએ પર પુરુષ સાથે આડા સંબંધો પતિની હત્યાનું કાવતરું રચીને હત્યાને અંજામ આપ્યો છે। વધુ વિગત તમને હત્યાને લઈને તમને જણાવીએ તો પરિણીતાએ જેમ કે પતિ જેમ કે તેના પ્રેમી સાથે ઝડપી પાડતા જેમ કે પરિણીતાએ પ્રેમી સાથે મળીને પતિની હત્યાનું કાવતરું રચીને તેને મોતને ઘાટ ઉતારીને કૂવામાં ફેંકી દીધો હતો। ત્યારે અત્યારે હાલની જેમ કે મોટી ઘટના સામે આવી છે કે મૃતકની પત્નીએ પતિ ગુમ થઈ ગયો હોય તેવા પ્રકારની પોલીસને જાણ પણ કરી હતી। ત્યારે જેમ કે આ ઘટના વિશે તમને વધુ જણાવીએ તો પરિવારજનોએ તેમાં ગુમ થયા અંગે પોલીસને જાણ કરતા પોલીસે તેની પત્ની અને તેના મિત્ર સહિત પ્રેમીને પૂછપરછ કરતા આ સમગ્ર મામલો હત્યાનો ઘટસ્ફોટ થયો છે। વધુ વિગત તમને જણાવીએ તો હત્યાને લઈને જેમ કે વધુ વિગત તમને જણાવીએ તો અત્યારે હાલને જેમ કે અમરેલીમાં રહેતા પિતા નિકોલ પોલીસને જેમ કે ફરિયાદ કરી અમરેલીમાં રહેતા જેમ કે ગોબરભાઈ પટેલ નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી। ત્યારે જેમ કે વધુ વિગત તમને જણાવીએ હત્યાને લઈને તો જેમ કે મોટી જેમ ઘટસ્ફોટ થઈ રહ્યો છે ત્યારે તેઓ પોતાના ખેતી કામ કરે છે અને જેમ કે સંતાનોમાં 2 દીકરા અને દીકરી છે। ત્યારે અત્યારની જેમ કે મોટી ખબર સામે આવે છે જેમાં સૌથી મોટો દીકરો ઉદય જેમ કે તેનાથી જેમ કે નાનો દીકરો જેમ કે મહેશ ઉર્ફે મયુર અને જેમ કે નાની દીકરી દીપુબેન છે। મોટો દીકરો જેમ કે પરિવાર સાથે સુરત રહે છે અને જેમ કે હીરા કશે છે, જ્યારે જેમ કે નાનો દીકરો મહેશ ઉર્ફે મયુરને જેમ કે લગ્ન 8 વર્ષ પહેલા થયા હતા। જેમ કે વાત કરીએ તો મયુરને લઈને તો વાત કરીએ તો મિરન ઉર્ફે મીરા સાથે સમાજના રીતિવાદ મુજબ થયા હતા। ત્યારે છેલ્લા 1 વર્ષ તેઓ જેમ કે દીકરો કામ ધંધા માટે અમદાવાદ ખાતે તેના સસરા જેમ કે ઘરે રહેતો હતો અને રિક્ષા ડ્રાઇવિંગ કરતો હતો અને તેને જેમ કે સંતાનમાં 2 દીકરાઓ છે।